हेलो स्टूडेंट्स, आ लेक्चर में आपणे जोशुं सेशन ट्रेकिंग यूजिंग कूकीज। अगर सेशन ट्रेकिंग एप्रोच नो इंट्रोडक्शन जोयुं, एनी बे मेथड जोई गया, यूआरएल रीराइटिंग अने हिडन फॉर्म फील्ड। आ थर्ड टेक्निक छे यूजिंग कूकी। हवे कूकी सौथी पहेला तो कोने कहेवाय, तो ज्यारे तमे इंटरनेट उपर के ब्राउजर उपर कंईक वर्क करता होय त्यारे तमने घणीवार पूछे छे के कूकी इनेबल राखवी छे के नहीं। ओके, कूकीने तमे घणीवार नेट ઉપર કઈક સર્ચ કરતા હોય ત્યારે પણ હવે તમને નોટિફિકેશન્સ ઘણીવાર આવતા હોય છે। તો અહીંયા કુકી પ્રોવાઇડ અ બેટર અલ્ટરનેટિવ ટુ એક્સપ્લિસિટ યુઆરએલ રીરાઇટિંગ। અહીંયા આપણે કુકીને કેવી રીતે યુઝ કરવાની છે કે એક અલ્ટરનેટ ઓપ્શન તરીકે, કોના અલ્ટરનેટ ઓપ્શન તરીકે? યુઆરએલ રીરાઇટિંગ। જો તમારે યુઆરએલ રીરાઇટિંગ નથી કરવું કે જે યુઆરએલમાં ચેન્જીસ કંઈકને કંઈક વેલ્યુ લઈને કરતું હતું નેક્સ્ટ પેજમાં મૂવ થાવ ત્યારે, ઓકે, તો એના અલ્ટરનેટ સોલ્યુશન તરીકે એક કૂકીનો તમને ઓપ્શન આપે છે। બિકોઝ કૂકી આર નોટ સેન્ટ એઝ ક્વેરી સ્ટ્રીંગ બટ આર એક્સચેન્જ્ડ વિદ ઇન ધ બોડીઝ ઓફ HTTP રિક્વેસ્ટ એન્ડ રિસ્પોન્સીસ। રિક્વેસ્ટ અને રિસ્પોન્સ જે તમે આપો છો બ્રાઉઝરમાં, એની અંદર આનો કૂકીનો યુઝ થઈ શકશે। અને એ શું કરશે, એઝ ક્વેરી સ્ટ્રીંગ તરીકે પાસ નહીં થાય। ઓકે, જે તમે ક્વેરી સ્ટ્રીંગ આપો છો, કંઈ પણ કમાન્ડ આપો છો, એના તરીકે પાસ નહીં થાય, પણ શું થશે, બોડીની અંદર એક્સચેન્જ થશે। કોના બોડીની અંદર? તો કે રિક્વેસ્ટ અને રિસ્પોન્સના બોડીની અંદર। ઓલ મોડર્ન બ્રાઉઝર્સ કેન રેકગ્નાઇઝ એન્ડ રિસીવ કૂકી ફ્રોમ વેબ સર્વર્સ। જેટલા બી વેબ બ્રાઉઝર્સ છે, ઓલમોસ્ટ બધા સપોર્ટ કરે જ છે કૂકીને, એન્ડ ધેન સેન્ડ ધેમ બેક એલોંગ વિથ રિક્વેસ્ટ। ઓકે, અને પાછા એ સર્વરને રિક્વેસ્ટ તરીકે મોકલે છે કૂકીઝમાં। એક તમને એક્ઝામ્પલ આપું તો, સપોઝ કે એકવાર તમે બ્રાઉઝર ઉપર હેલો સર્ચ કર્યું છે, ઓકે, પછી એ બ્રાઉઝર તમે ક્લોઝ કરી દો છો, અધરવાઇઝ કંઈક બીજું સર્ચ કરવા તમે ઓપન રાખો છો એઝ ઇટ ઇઝ, તો સેકન્ડ ટાઈમ જ્યારે તમે હેલો સર્ચ કરશો ત્યારે ફર્સ્ટ કેરેક્ટર જ તમે ટાઈપ કરશો એચ, ત્યાં તમને નીચે સજેશન આપવા માંડશે કે એચ પછી ઈ ટાઈપ કરો, ઓકે, અને ડાયરેક્ટ પણ તમે અહીંયાથી એન્ટર કરીને લઈ શકશો। તો આ બધી વસ્તુ એને ખબર કેમ પડે કે આ ઓલરેડી થયેલું છે, આ ઓલરેડી સર્ચ થયેલું છે? બીકોઝ એ તમારા પીસીમાં ક્યાંક ને ક્યાંક તમારા સર્ચ રિઝલ્ટ્સમાં એ બધું સેવ થયેલું હોય, પાસવર્ડ હોય, ઘણીવાર તમે આઈડી એન્ટર કરતા હોય તો આઈડી તમારા જે બ્રાઉઝર છે એની અંદર ક્યાંક ને ક્યાંક સેવ થયેલું હોય, પણ એ ક્યાં સેવ થયેલું હશે, એના જે સેટિંગ થયેલું હશે, સપોઝ કે તમે ક્રોમમાં ઓપન કરો છો તો એ સજેશન પછી તમને ક્રોમ બ્રાઉઝરમાં જ આપશે, એક્સપ્લોરરમાં નહીં આપે। ઓકે, એટલે ક્રોમ બ્રાઉઝરનું જ્યાં સેટિંગ પડેલું હોય એ સેટિંગની અંદર એક કૂકી તરીકે કે વોટેવર જે નામ અલગ અલગ હોય છે બધા બ્રાઉઝરમાં, એની એક ફાઇલ બનેલી હોય છે। એ ટેક્સ્ટ ફાઇલ પણ હોઈ શકે અને બીજી કોઈ ફોર્મેટમાં પણ હોઈ શકે, બને ત્યાં સુધી TXT ફાઇલમાં જ હશે। એ તો એની અંદર બધા તમારા સજેશન્સ છે, આઈડી પાસવર્ડ છે, વોટેવર તમે જે કાંઈ ટાઈપ કરો છો, સર્ચ કરો છો, એ બધું એની અંદર ક્યાંક ને ક્યાંક સેવ થતું હશે। તો આ તમારે સેવ કરવું છે કે નહીં, એના જ માટે એક ઓપ્શન તમને ઘણીવાર બતાવતા હોય છે કે કૂકી ઇનેબલ રાખવી છે કે નહીં। તો આ જે વસ્તુ થાય છે, પ્રોસેસ થાય છે, એને કહેવાય કૂકી, અને એમાં હશે ટેક્સ્ચ્યુઅલ ઇન્ફોર્મેશનમાં હશે, અને કોના પીસી ઉપર હશે, ક્લાયન્ટના પીસી ઉપર, કે અને અગેન જ્યારે તમે સર્ચ કરવો છો ત્યારે એ તમારી રિક્વેસ્ટ લઈને બ્રાઉઝર પાસે જશે કે આને આ વસ્તુ સર્ચ કરવી છે, કે કૂકી ઇઝ અ સ્ટ્રીંગ સેન્ટ વાય HTTP રિક્વેસ્ટ એન્ડ HTTP રિસ્પોન્સ હેડર, કૂકી હેઝ ધ ફોલોઈંગ પેરામીટર્સ, એ કોના થ્રુ જસ્ટ પાસ થશે HTTP રિક્વેસ્ટ અને રિસ્પોન્સ, કમ્પલસરી આ જ પ્રોટોકોલ અને આના જ રિક્વેસ્ટ રિસ્પોન્સ એ હેન્ડલ કરશે, એના પેરામીટર છે જોઈએ આપણે, હેઝ ફોલોઈંગ પેરામીટર્સ, નેમ, વેલ્યુ, કમેન્ટ, મેક્સિમમ એજ, ડોમેઇન પાથ, સિક્યોર અને વર્ઝન। ઓકે, જે રીતના એના પેરામીટરના નામ છે એ જ રીતે એની એક્ટિવિટી છે, સપોઝ નેમ તો કે કૂકીનું નામ હશે, એની વેલ્યુ હશે, કંઈ પણ તમે કમેન્ટ પાસ કરો છો, સપોઝ મેં સર્ચ કરેલું છે હેલો, તો એની નીચે મારે કમેન્ટ લખીને આપવું છે કે ધીસ સર્ચ ઇઝ અબાઉટ હેલો, ઓકે, તો એ રીતે તમે કમેન્ટ પાસ કરી શકો છો। મેક્સિમમ એજ મતલબ કે ક્યાં સુધી તમારે રાખવી છે, એકવાર તમે હેલો સર્ચ કર્યું છે તો એને પછી તમારે એક કલાક સુધી બીજી વાર ટાઈપ કરો ત્યારે સજેશન જોઈએ છે કે ફોર એવર માટે જોઈએ છે કે સાવ નથી જ જોતું, ઓકે, તો એને કહેવાશે મેક્સિમમ એજ, એજ લિમિટ, અને શેમાં આપવામાં આવશે, સેકન્ડ્સમાં। દેન આફ્ટર ડોમેઇન વિચ કૂકી શુડ બી સેન્ટ, કે જે જગ્યાએ તમે સેન્ડ કરો છો સર્વર ઉપર, ઓકે, એનો પાથ, કઈ જગ્યાએ સેવ કરવામાં આવે છે આ બધી ઇન્ફોર્મેશન, સિક્યોર ઇફ ધ કૂકી શુડ બી સેન્ટ સિક્યોરલી વાય HTTPS, આ પ્રોટોકોલ છે એ સિક્યોરિટી માટે છે, હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ સિક્યોર, ઓકે, જે સિક્યોરિટી પ્રોવાઈડ કરે છે। વર્ઝન 0 ઇઝ મીન્ટ ફોર ઓરિજિનલ નેમસ્પેસ વર્ઝન ઓફ કૂકીઝ, અલગ અલગ તમને બે વર્ઝન આપેલા છે, 0 અને 1 છે એ સ્ટાન્ડર્ડાઇઝ્ડ છે,
એ જસ્ટ તમારા વર્ઝન છે એ ડિસ્પ્લે કરશે ઇન્ફોર્મેશન તરીકે. ઇન ઓર્ડર ટુ સેન્ડ અ કુકી ટુ ક્લાયન્ટ, સર્વર ક્રિએટ અ કુકી હેડર એન્ડ એટેચ ઇટ ટુ ધ HTTP રિસ્પોન્સ. કે હવે અહીંયા એક તમને એનું કન્સ્ટ્રક્ટર આપેલું છે. કન્સ્ટ્રક્ટર મીન્સ કે જેનો ક્લાસનું નામ છે એવી જ એક મેથડ હશે. કુકી નામનો ક્લાસ છે, કુકી જનરેટ કરવા માટે, એને ડિસ્પ્લે કરવા માટે, વોટ એવર. કે અને એની રિટર્ન ટાઈપ છે, એનો સ્કોપ છે પબ્લિક. હવે કુકી કન્સ્ટ્રક્ટર આઇનર સ્કોપ ટાઈપ છે પબ્લિક, બે પેરામીટર પાસ થાય છે, નેમ અને વેલ્યુ. ઓકે, હવે એ જ રીતે એની મેથડ છે. એક કન્સ્ટ્રક્ટર છે, નીચે ઘણી બધી તમને મેથડ આપેલી છે. જો તમારે કમેન્ટ સેટ કરવી છે તો એના માટે સેટ કમેન્ટ, એ કમેન્ટને તમારે રીડ કરવી છે તો ગેટ કમેન્ટ. જેટલા ઉપર પેરામીટર્સ જોયા આપણે, ઉપર અહીંયા જે પેરામીટર્સ જોયા આ બધાની ગેટ અને સેટ મેથડ છે. કે અહીંયા જોતા જાય, ગેટ કમેન્ટ, સેટ કમેન્ટ, સેટ ડોમેઇન, ગેટ ડોમેઇન, સેટ મેક્સ એજ, ગેટ મેક્સ એજ. અહીંયા ટાઈમિંગ છે એ ઇન્ટીજરમાં આપવાનો છે કમ્પલસરી, ફ્લોટ કે સ્ટ્રિંગમાં નહીં. ઓકે, 1 અવર કે એવી રીતે નહીં, પણ જસ્ટ સેકન્ડમાં. દેન ગેટ મેક્સ એજ, સેટ પાથ, ગેટ પાથ, સેટ સિક્યોર, ગેટ સિક્યોર. કે આગળ જે છે એના રિટર્ન ટાઈપ છે, ગેટ નેમ, ગેટ વેલ્યુ, સેટ વેલ્યુ, ગેટ વર્ઝન અને સેટ વર્ઝન. જેટલા પેરામીટર્સ જોયા બધાના ગેટ અને સેટ મેથડ્સ છે. કે જે રીતે એની મેથડના નામ છે એ જ રીતે વેલ્યુ કરશે. સપોઝ અહીંયા ગેટ વેલ્યુ તો રિટર્ન્સ ધ વેલ્યુ ઓફ કુકી, કુકી ઇન ધ પ્રીવિયસ સ્ટેટમેન્ટ ઇટ ઇઝ 5. અહીંયા જસ્ટ એક એક્ઝામ્પલ લઈને તમને બતાવેલું છે કે જો તમારે કુકી જનરેટ કરવી છે તો આ રીતે, ફોર એક્ઝામ્પલ, આ કુકી ક્લાસનું નામ, આ એનો ઓબ્જેક્ટ બનાવ્યો છે C1. એવરી ટાઈમ ન્યૂ જનરેટ કરવાનું છે, કેમ કે કન્સ્ટ્રક્ટર છે અને કુકી, આ કુકીનું નામ છે, આ એની વેલ્યુ છે. ઓકે, હવે જો તમે ગેટ નેમ કરશો કુકીમાં, ગેટ નેમ મેથડ કોલ કરશો તો તમને રિટર્ન કરશે રૂચિ, અને ગેટ વેલ્યુ તમે કોલ કરશો આ મેથડ તો તમને રિટર્ન કરશે 5. ઓકે, એ જ રીતે જો તમારે સેટ કરવું છે સેટ નેમ, તો તમે આ નેમ ચેન્જ કરી શકો મેથડથી, અને અહીંયા એ જ રીતે સેટ વેલ્યુ. ઓકે, બાકી બધા જે કાંઈ વોટ એવર નામ છે એઝ ઇટ ઇઝ, જે તમે પેરામીટર પાસ કરેલા છે એના અકોર્ડિંગ તમને આઉટપુટ મળશે. કુકીના બે ટાઈપ છે, પર્સિસ્ટન્ટ અને નોન પર્સિસ્ટન્ટ. જો એ નોન પર્સિસ્ટન્ટ કુકી શું કહે છે, ઇટ ઇઝ વેલિડ ફોર સિંગલ સેશન ઓનલી. ઇટ ઇઝ રિમૂવડ ઇચ ટાઈમ વેન યુઝર ક્લોઝિસ ધ બ્રાઉઝર. જ્યારે બ્રાઉઝર ક્લોઝ કરો છો ત્યારે એ કુકી રિમૂવ થઈ જાય છે. નોન પર્સિસ્ટન્ટ ઇટ મીન્સ કે નોન પરમેનન્ટ જેવું વર્ક કરશે, કે એકવાર બ્રાઉઝર બંધ કર્યું તો તમારી વેલ્યુ એ ભૂલી જશે કે તમે શું સર્ચ કરતા હતા. ઓકે, અને સેકન્ડ ટાઈપ છે પર્સિસ્ટન્ટ, વેલિડ ફોર મલ્ટીપલ સેશન. ઇટ ઇઝ નોટ રિમૂવડ ઇચ ટાઈમ વેન યુઝર ક્લોઝિસ ધ બ્રાઉઝર, રિમૂવડ ઓનલી ઇફ યુઝર લોગ આઉટ ઓર સાઇન આઉટ. જ્યારે લોગ આઉટ કરશે ત્યારે જ એની કુકી છે એનામાંથી રિમૂવ થશે. બ્રાઉઝર બંધ કરીને પાછું સ્ટાર્ટ કરશે એવી રીતે નહીં, જેમ તમે ફેસબુક અને મેલ આઈડીને એમાં જોતા હો છો. ડાયરેક્ટ બ્રાઉઝર તમે ક્લોઝ કરી દો, પાછું બ્રાઉઝરમાં તમે જસ્ટ એની વેબસાઇટ ઓપન કરો તો તમને તમારું મેલ આઈડી ઓપન થયેલું જ બતાવે છે, ક્યાંય તમારે લોગિન સાઇન ઇન ફરીથી નથી કરવું પડતું. ઓકે, તો આ બધી કુકીને કહેવાશે પર્સિસ્ટન્ટ. અને જે તમે બ્રાઉઝર બંધ કરી દો અને એ વયું જાય, સપોઝ તમે સર્ચ કરેલું હતું લાસ્ટ ટાઈમ હેલો તો એ વયું ગયું, તો એ થઈ ગઈ નોન પર્સિસ્ટન્ટ કુકી. ઓકે, એટલે આ બે ટાઈપની કુકી આવે છે. એડવાન્ટેજ છે કુકીના, સિમ્પલ ટેકનિક ઓફ મેન્ટેનિંગ ધ સ્ટેટ. યુઝરનું કંઈક સ્ટેટ મેન્ટેન કરવું છે કે એને આ સજેશન લીધેલા છે, આટલું સર્ચ કરેલું છે, અને મેન્ટેન ઇટ ક્લાયન્ટ સાઇડ. ઓકે, એનો મોસ્ટ બેનિફિટ છે કે ક્લાયન્ટ સાઇડ જ હેન્ડલ થાય છે, કે તમારે એના સજેશન રાખવા છે કે નહીં, તમારે પાસવર્ડ સેવ કરીને રાખવા છે કે નહીં, આ બધી વસ્તુ તમારા જ હેન્ડલમાં છે. ઇટ મીન્સ કે તમારે જેવી સિક્યોરિટી રાખવી છે એવી રાખી શકો. એટલે આ એનો એડવાન્ટેજ છે. અને ડિસએડવાન્ટેજ, જો કુકી ડિસેબલ હશે તો એ વર્ક કરશે નહીં, ઓનલી ટેક્સ્ચ્યુઅલ ઇન્ફોર્મેશન જ તમે પાસ કરી શકશો. આ બેના ડિસએડવાન્ટેજ છે. ઓકે, નોટ જીમેલ યુઝિસ કુકી ટેકનિક ફોર લોગિન, ઇફ યુ ડિસેબલ ધ કુકી જીમેલ વિલ નોટ વર્ક. અહીંયા એક તમને બેસ્ટ સોશિયલ મીડિયાનું લાઈવ એક્ઝામ્પલ આપેલું છે કે જો તમે કુકી તમારા PCમાંથી બંધ કરી દેશો તો જીમેલ પોતે જ વર્ક કરશે નહીં. અહીંયા એનો એક પ્રોગ્રામ આપેલો છે. પ્રોગ્રામની અંદર બે ફાઇલ છે, સેટ કુકીઝ અને સેકન્ડ ફાઇલ છે શો કુકીઝ, બંને જાવા ફાઇલ છે. સેટ કુકીઝમાં શું કરેલું છે તો કુકી એક જનરેટ કરેલી છે અને એની વેલ્યુ આપેલી છે. ઓકે, આ પ્રોગ્રામ એનું આપણે પ્રેક્ટિકલી જોઈએ. પહેલાં તો છે સેટ કુકી એઝ ઇટ ઇઝ 3,
અહીંયા જે તમારે પેકેજ પાસ કરવાના છે આઈઓ સર્વલેટ અને એચટીટીપી સેટ કુકીઝ નામનો ક્લાસ બનાવેલો છે અને એક્સટેન્ડ કરે છે એચટીટીપી સર્વલેટને એચટીટીપી સર્વલેટની અહીંયા મેથડ બનાવેલી છે ડુગેટ જેની અંદર કેટલા પેરામીટર પાસ કરેલા છે બે રિક્વેસ્ટ અને રિસ્પોન્સ અને બે એક્ઝેપ્શન થ્રો કરે છે સર્વલેટ એક્ઝેપ્શન અને આઈઓ એક્ઝેપ્શન કે દેન આફ્ટર એક લૂપ જનરેટ કરેલી છે અને એની અંદર એક ટેબ્યુલર ફોર્મેટમાં તમને કૂકી ડિસ્પ્લે થશે જોઈએ અહીંયા ફોર લૂપ ઝીરોથી લેસ દેન થ્રી એટલે ઝીરો વન અને ટુ અહીંયા સુધી લૂપ ફરશે અહીંયા એનો આપણે ઓબ્જેક્ટ બનાવેલો છે કૂકી નામનો અને એનું કન્સ્ટ્રક્ટર કોલ કરાવેલું છે એની અંદર આ એઝ ઇટ ઇઝ પ્રિન્ટ થશે સેશન ડેશ કૂકી અહીંયા કૂકી વેલ્યુ એસ ઓકે અહીંયા આઈ પ્રિન્ટ કરાવેલો છે મતલબ કે જ્યારે ફર્સ્ટ ટાઈમ લૂપ ફરશે ત્યારે આઈની વેલ્યુ હશે વન એ જ રીતે ઝીરો વન અને ટુ કે આ ત્રણ વાર એની વેલ્યુ પ્રિન્ટ થશે એ જ રીતે અહીંયા એની એડ કૂકી મેથડ કરાવેલી છે કે જેટલી કૂકી અહીંયા જનરેટ થશે એ બધી સેમાં એડ થતી જશે એડ કૂકીની મેથડમાં મતલબ કે અહીંયા જે આપણે એનો ઓબ્જેક્ટ અંદર પાસ કરેલો છે આ ઓબ્જેક્ટની અંદર બધી વેલ્યુ વન બાય વન સ્ટોર થતી જશે પછી એને શું કરાવેલું છે ન્યૂ કૂકી અગેઇન ન્યૂ કન્સ્ટ્રક્ટર બનાવેલું છે અને એની અંદર અગેઇન બે વેલ્યુ પાસ કરેલી છે પી મીન્સ પર્સિસ્ટન્ટ અને આ છે નોન પર્સિસ્ટન્ટ એ જ રીતે એના રિસ્પોન્સમાં એડ કૂકી જેટલી કૂકી આપણે જનરેટ કરી છીએ અગેઇન વન બાય વન એને એડ કરતા જાય છીએ એડ કૂકી કરીને અને એની મેક્સિમમ એજ સેટ કરેલી છે 3600 કે આ એની સેકન્ડ્સમાં અહીંયા કમ્પલસરી થશે અને આ વેલ્યુ કમ્પલસરી ઇન્ટીજર જ હોવી જોઈએ નહીં કે ફ્લોટ એ જ રીતે અહીંયા સેટ કન્ટેન્ટ ટાઈપ બીકોઝ આપણે એચટીએમએલના ટેબ્યુલર ફોર્મેટમાં અહીંયા લખેલું છે આ ફાઇલમાં જસ્ટ આપણે પ્રિન્ટ થશે એક લિંક જ એચ રેફ કરીને શો કૂકીઝ કે એ ફાઇલને આપણે રન કરીને જોઈએ સેટ કૂકીઝ આ રીતે એક લિંક જ તમને ડિસ્પ્લે થશે શો કૂકીઝની ઓકે એ લિંક ઉપર જ્યારે તમે ક્લિક કરશો ત્યારે નેક્સ્ટ પેજમાં મૂવ થશો એ કયા પેજમાં મૂવ થશો તો એનો પાથ અહીંયા લખેલો છે શો કૂકીઝ કે આ નામની એક ફાઇલ બનાવેલી હશે જે અહીંયા આપણે એઝ અ પેરામીટર જ પાસ કરી દીધેલી છે શો કૂકીઝ નામની જે ફાઇલ છે એ કોલ થશે જોઈએ શો કૂકીઝની ફાઇલમાં શું શું રાઇટ કરેલું છે કોડિંગ શો કૂકીઝ એક અલગથી પેકેજ લીધેલું છે ઇટ મીન્સ કે જ્યારે એ ફાઇલ રન થશે ત્યારે આ રીતનું એક અલગ પેકેજ જનરેટ કરશે ઓકે બાય ડિફોલ્ટ પેકેજ જે બનેલું હશે એમાં ક્યાંય એડ નહીં થાય પેકેજનું નામ લખેલું છે મીન્સ કે અલગ પેકેજમાં કમ્પાઇલ થઈને ક્લાસ ફાઇલ જનરેટ થશે અહીંયા ત્રણ પેકેજ એક્સટેન્ડ એચટીટીપી સર્વલેટ પ્રિન્ટ રાઇટરનો ઓબ્જેક્ટ બનાવેલો છે આઉટ કે જે તમને પ્રિન્ટ કરીને આપશે રિસ્પોન્સ ડોટ સેટ કન્ટેન્ટ ટાઈપ ટેક્સ્ટ એચટીએમએલ હવે અહીંયા એક ટેબ્યુલર ફોર્મેટ જોવાનું છે કે શું પ્રિન્ટ કરીને દેશે પહેલાં તો એનું હેડિંગ આવશે અલાઇન સેન્ટર એચ વન એક્ટિવ કૂકીઝ કે આ એક હેડિંગ ટેગમાં આવશે કે એક્ટિવ કૂકીઝ એચ વન ટેગમાં અહીંયાથી ટેબલ સ્ટાર્ટ થશે બોર્ડર ઇક્વલ ટુ ટુ આની અંદર જે તમે કૂકી આગળ જનરેટ કરેલી હતી સેટ કૂકીઝની ફાઇલમાં એ બધી અહીંયા ફેચ કરીને પ્રિન્ટ કરાવવાની છે જે રીતે એમાં ઝીરોથી થ્રી સુધીની વેલ્યુ લીધી હતી પ્રિન્ટ કરાવવા માટે એ જ રીતે અહીંયા લીધેલી છે આઈ ઇક્વલ ટુ ઝીરો અને કૂકી લેન્થ જેટલી કૂકીની લેન્થ છે ઇટ મીન્સ કે ઝીરો વન અને ટુ ઓકે આ એની આ ફર્સ્ટ માટે ઝીરો વન અને ટુ માટે લૂપ ફરશે અને અગેઇન એવી જ રીતે અહીંયા ઝીરો વન અને ટુ માટે ઇટ મીન્સ કે ટોટલ સિક્સ રોઝ અહીંયાથી જનરેટ થશે એ બધી રોને અહીંયા પ્રિન્ટ કરાવવા માટે પહેલી લૂપ લીધેલી છે કૂકીઝ ડોટ લેન્થ જેટલી એની લેન્થ છે એટલી વાર ટીઆર અને ટીડી જનરેટ થતા જશે ઓકે અલગ અલગ રો અને અલગ અલગ સેલમાં ફર્સ્ટ સેલમાં આવશે કૂકી ડોટ ગેટ નેમ જે પેરામીટર્સ આપણે જોઈ ગયા તો અહીંયા એના પહેલી જે કોલમ હશે એમાં બધાના નામ આવશે અને જે બીજી કોલમ બનશે એમાં વેલ્યુ આવશે ગેટ વેલ્યુથી અને એ કમ્પલસરી કોના ઓબ્જેક્ટથી કોલ કરાવવાની મેથડ કૂકીના ઓબ્જેક્ટથી કૂકી ડોટ ગેટ નેમ અને કૂકી ડોટ ગેટ વેલ્યુ બંને કોના ઓબ્જેક્ટ છે કૂકી ક્લાસના કે અહીંયા એનો એક એરે પાસ કરેલો છે જો ક્યાંય એક્ઝેપ્શન આવશે તો અહીંયાથી કેચ થઈ જશે અને અહીંયા આઉટ ડોટ પ્રિન્ટ એલએનથી ટેબલ ટેગ ઓવર કે એટલે જોઈએ પર્સિસ્ટન્ટ અને નોન પર્સિસ્ટન્ટ એનો ડિફરન્સ કેવી રીતે આવશે જ્યારે તમે પ્રોગ્રામ રન કરીને
જોશો સપોઝ અહીંયા પહેલીવાર આપણે રન કરી છે સેટ કુકીઝ ની ફાઇલ કોલ થયેલી છે જેવું અહીંયા ક્લિક કરીશ એવી કઈ ફાઇલ ઓપન થશે 100 કુકીઝ ની ઓકે અહીંયા એના હેડિંગ માં આવેલું છે એક્ટિવ કુકીઝ આ ફર્સ્ટ કોલમ છે જેની અંદર પેરામીટર્સ ના નામ આવેલા છે ગેટ નેમ ઓકે સેશન કુકી 0 પરસિસ્ટન્ટ કુકી 0 એ જ રીતે 0 1 અને 2 ઓકે જે રીતે આપણે અહીંયા પ્રિન્ટ કરાવેલું હતું આ રીતે એઝ ઇટ ઇઝ आई नी वेल्यू दर वक्त प्रिंट था से यहाँ 0 1 अने 2 एज रीते यहाँ एस पची आपने प्लस करावेलू छे सपोज यहाँ लास्ट में एस पची लूप फर्स्ट टाइम फर से त्यारे नी वेल्यू 0 हो से के ते एस 0 एज रीते पी 0 हवे आ बधी कुकी छे नॉन परसिस्टेंट केटली छे क्यारे खबर पड़ से जयरे ब्राउजर आपने क्लोज करीने फरीथी आ प्रोग्राम रन करसी त्यारे जेटली कूकी नथी એ બધી કેવી હશે નોન પરસિસ્ટન્ટ અને જેટલી કુકી એઝ ઇટ ઇઝ રહેશે એ બધી હશે પરસિસ્ટન્ટ તો અહીંયા આપેલું છે કે જે આ સેશનવાળા કુકીઝ છે એ બધા કેવી છે નોન પરસિસ્ટન્ટ ઇટ મીન્સ કે આ બ્રાઉઝર ક્લોઝ કરશે એટલે વહી જશે અને જે આ પરસિસ્ટન્ટ લખેલી છે એ ત્રણે ત્રણ રો બ્રાઉઝર ક્લોઝ કર્યા પછી પણ જો રન કરશે તો એમને આમ તમને ડિસ્પ્લે થશે તો જોઈએ અહીંયા આ બ્રાઉઝરને આપણે પહેલાં ક્લોઝ કરી દઈએ ક્લોઝ ઓલ ટેબ્સ અને ફરીથી પહેલી ફાઇલ રન કરવાની છે સેટ કુકીઝની કે આ સેટ કુકીઝની ફાઇલ રન કરશે ત્યારે જેટલી પરસિસ્ટન્ટ છે એટલી જ તમને કે અત્યારે અહીંયા બધી કુકી તમને વન બાય વન ડિસ્પ્લે થશે પણ એના જે નંબરિંગ્સ છે ચેન્જ થઈ ગયા છે રો વાઇઝ કે એટલે આ રીતે પરસિસ્ટન્ટ અને નોન પરસિસ્ટન્ટનો ડિફરન્સ તમને પ્રોગ્રામ રન કરવાથી જ તમને મળશે કે આ રીતે હવે આ બેના ટાઈપ્સ આપણે જોયા કુકીના એ જ રીતે આગળ એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ જોયા કે અહીંયા 100 કુકીઝમાં જ્યારે તમે એક્ટિવ કુકીઝમાં બધી બતાવશે અને જ્યારે તમે બ્રાઉઝર ક્લોઝ કરીને ફરીથી રન કરશો ત્યારે જેટલી પરસિસ્ટન્ટ હશે એટલી જ બતાવશે કે તો આ ટોપિક હતો સેશન ટ્રેકિંગ બાય યુઝિંગ કુકીઝ ઓકે થેન્ક યુ